નમસ્કાર, સમાચારો સાથે હું છું જયેશ. એજન્ડા એટ 9 માં આજે સૌ પ્રથમ વાત વરસાદની કરીશું, કારણ કે સાર્વત્રિક વરસાદની જે વકી છે અને તેમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબરલાલ પટેલે પણ સ્પષ્ટ આગાહી કરી છે કે આગામી 2 દિવસ વરસાદ લઈને મહત્વપૂર્ણ બની રહેશે અને ઘણા ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડશે. 24-28 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. પંચમહાલ અને વડોદરાના ભાગોમાં 3-4 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. એ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આપણે જણાવીએ કે કેટલાક વિસ્તારોમાં 6-7 ઇંચ વરસાદ પડે તેવી પ્રબળ સંભાવના છે. પરંતુ તારીખ 24-25-26-27 ઓગસ્ટમાં રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. અમદાવાદના વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. કેટલાક ભાગમાં 10 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 6-8 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.